મારી દુકાનની કુલ મારી કરણી કરો કરણી કરો મારી દહેજ મારી દહેજ જગમાં જોગણી અરે મારી પ્રગટ આપો અરે મારી માં પોતરી આપો માં પોતી ધોળકિયા કુલના દીકરી અને દાદા જાયાજી રાજપૂતી ભોજવાના એમનો સંબંધ થયા પછી ભોજવા ગામની અંદર ગયા વિરમ ગામથી 3-4 કિલોમીટર ભોજવા ગામ છે મિત્રો ત્યાંના રાજપૂત मां पोतीनी देवी बापनी देवी कहेवाय छे मां पोतीना मां घुघरियानी वाळवती અને માं ઘુઘરિયાની મેલ અને દાદા જાયાજીની દેવી માं ખોડિયા અને માं હડકમોય ઈ વખતમાં દલાહા વાળી કહેવાય ઈ બાજુ કલમવાની કહેવાય દાદા રામજી ની દેવી કોઈ હારે હારે સંતો સંમત બધાણા અને ભોજવામાં વસવાટ કર્યો અને અહીંયાથી ગામ હાથ મળી ભોજિયા કુલ કહેવાનું ભાઈ ઘણા આપણા ભાઈઓ ના છે નાક અને માતાજીના 3 કોટ છે ભોજો એટલે ના બધી માતાજી ભેગી છે માં ખોડિયાર માં વાળવતી માં મેલડી અને માં હડકમો દાદા જાયાજી પછી દાદા મેળાજી થયા મેળાજી પછી દાદા નાગ થયા દાદા નાગ પછી દાદા નાકરા થયા નાકરા દાદાના 3 દીકરા દાદો આહો વાહો અને જોધો અને રાજવી જુંદલી જે દીકરીઓ કહેવાય છે એ 2 દીકરીઓ બન્યું એવું માતાજીની ભક્તિ કરે 3 દીકરા અને 2 દીકરી હયકડાની જગતમાં રહે પણ બન્યું એવું પહેલાના જમાનાની અંદર આપણો જે પહેલાનો ધંધો હતો તાતન વાઢે ગામમાંથી લાવે અને ગામમાં ઇન્સાન જગતે વાત કરી નાગરો વાઘરી છે ને આવા ખોટા કર્મ એવી આફત આવી ગામના દરબાર સામંતચંદ નામનો રાજા દરબાર એવો હુકમ આવ્યો કે જે આજે કર્મ કર્યું છે ને તો એના 2 કાંડા કલમ કી નાખો એ હયકડાની જગતમાં કાંડા કલમની તૈયારી થઈ Allah
જે હાલી નીકળ્યા મારા દાદા નાકરાને ખબર પડી દરબાર મારી નમ્ર વિનંતી છે કે મારા જ્યાં સુધી બે હાથ છે ત્યાં સુધી મારી માં પોતરોની દેવીને હું નમન કરી પછી મારા બે હાથ તો રહેશે રાજની ફૂટની નામની દીકરીઓ મારા બાપ દીદી યે ગાડી બલીસ નહીં રાજની પૂજની દીકરીઓ કાપડાની લીધું અરે પોતડી મારી સંગતમાં જઈને મારા બાપના કાડા કલમ થાય છે તો પછી અમારું કાંઈ જગતમાં નહીં રહે દીકરીનો દાન લેતા છોટા કાનો કાના આપણી ગયો રવાદો મારી દીકરી મને પોતડી દીધી મને હોશિયારો ટપોરો મને મોલા કરી આયા દીકરીઓ કાપડાની વેચો કરે પણ રાત દરબારમાં જઈને ફૂતાનના નીકળી એક ઘા અને બે કટકા કરી નાખો ભક્તિ ના પાહે મારી માં પોતડીની દેવી આયા દીકરીઓ લેકાર કે મારા દાદા નાકરા પાડીને આવી જોડે મારી રાજવી મારી પુત્રી મારા નાકરાને જો સાતો વાળામાં એક વાળું ખાડું થવા દો તો મને પોતડીની દેવીને મને નાકે લપસશો રાજમાં બોલાવી પવાડા એ પવાડો હજાવી કવાડાનો ટોસો કરે ત્યાં કાંડાને લીટો થયો એ ફૂટાને વસી જઈ કે દરબાર તમારે જે કે મને સજા કર્યો હોય કરો પણ આમાં કાં ધર્મનો વાહો છે કે હા લાકડું હોય તો લાકડાના બે ભાગ કરે આને હવે હું ખા નહીં કરું કે હારું લાગે હયકડાનો પાણી રાજ કર્યા મારા લાકડા મને હયકડાની જગતમાં મને હારું લાગે હયકડાની જગ્યાનો ઓટો મૂકી જગત માં મારી માં પોતડીની દીવી ગાડીની દઈ એ રજવાડા થોડવા મળ્યા રાણીઓ ધોળવા મળી ખમા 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 હું પોતડીની દેવી ખમા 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 ઈ વખતમાં હાથ દાન હયકડું વહાડ્યું અને હાથ દાન ઉજળ કરી નાખ્યું દાન ખુલકડી એ વહાડે દીદી હાથ દાન ઉજળ કરે મારી માં પોતડીની દીદી નો ગાડીઓ માર રાજની પરિવાર પીવા દો ધણી પોતડી અરે મારો દુખિયાનો ભાગ્યો એ તો જાગતી જોત છે બાપ હર હરના રાજ રજવાડાના મોત
રાજાને રાત બનાવી દીધા. હાથ દાન હયકડું ये भागे हाथ दानी उजड़े कजूरी माँ को दीली नो नो माँ जायरी ए थालकर जोशी અને કોઈ માણસોએ કીધું કે બાપા આ ગામનું નખેતર થવા બેઠું. ભોગ જગતની અંદર કીધું કે બાપા આ ગામની અંદર જબરદસ્ત મારે બસ આ કામ બસશે ને આ કામ ઉજવ થશે પણ કદાચ આ ગામનું નામ તમે બદલાવો તો આ ગામને માતાજી વહવા દેશે મિત્રો. એ વણાથી અને સુરેન્દ્રનગર વાળા રોડે પાટડી બગાડાના રોડે કદાચ તમે ગાવ ન થાય એ હયકડાનું નામ જ્યારે કણઘટ પાડ્યું ને તારે ગામ વહવા દીધું. એ આ જેવી સભા કણઘટ ગામે અત્યારે ઓળખાય છે ગામ. વડાની જગતમાં વડાની જગતમાં વિપત પડી જગતમાં ત્રણ ભાઈ જગતની અંદર કહેવાનું છે કે કર્મે લખ્યા કીર્તાન સખીના સુખ હુનર કરો ભલે હજાર પણ આખર આડા હોય બન્યું એવું વાદ વિવાદના વિખવાદ થયો હયકડાની જગતમાં. બાપની દેવી માં ખોડિયાર એ ખોડિયારનું ભોજન અલગ છે. આપણે બધા આવું સમજવી એને દૈનિક ભોજન છે. ભયુમાં ભાગ પડ્યા. આહા દાદા અને જોધભાઈ અમે એક કામ કર્યું કદાચ તમારે નો ભયુની અંદર નો રાસ્તી મળે તો પાને પ્રભુ રાખી દેશે અને પાના પાડવું તો હીરા ભાગ જાય ને એને પૂજવાનું કરશે. મદાજીના ભાગલા પડ્યા માની દેવી માં ભોટીની દેવી દાદા આહાના ભાગ થઈ. આહો દાદો કે ના હું ગમે એમ તો તંત્ર કહેવાય અને કદાચ મારે હું પૂજું તો કહેશે બાપની દેવી પૂજું માં ખોડિયાર. મારી ગિલાયું કરવાયું ભી થઈ દીધી એ દેવીને કહેશે તમે એમ તો હું મોટો અને તું માની દેવી મારા ભાગમાં આવી. ધીરે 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 પાના પાડ્યા હાથ દાન જઈ. લઈલા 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 મારા જોધિયારી મને પોતરી દીધી ને અરે મારા જોધલા લઈલા હું મારો સતરી એ ભયું અરે મારા જોધિયા મારી પોતરી દીધીનો બસો લે અને જૂનાગઢની સૌ હતી એક જોધિયાના અનેક જોધિયા બનાવું અને ભોદીઓ નો કરી દઉં તો મને પોતરી દીધી બનતા જ નથી. ટૂંકમાં વાત કરવી કે દાદા જોધાના ભાગ માતાજી આવ્યા. ખોડુની જગતમાં થયા ખોડુની અંદર જે મન કહેવાય છે ને અહીંયા નીલાગર પીપળું નીલાગર પીપળું એ નાખને
માતાજીને દીકરીએ બસકો બાંધ્યો અને એ ખોડું છે ને વિરમગાડીયાનું ગામ હગા વળા પર હશે ભાઈ કે કાક મહેમાન ગતિ કરી કે ખાધું પીધું અને લઈ અને દાદો જોજો કે હું બાપ હવે ગમે એમ તો ગામ તમારું તો મારા દીકરો વ્યવહાર માતાજીનો બસકો જેવા ગયા નતા ફટ ખવા દે કે નાગ થઈ ફટ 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 મારા દુધિયા મન પોતડી અરે મારા દુધિયા એની ખોડીની જમીનમાં લીલાગર પીપરાયું પીપરની અંદર તો જોજિયા વારો ન કવરાવું અને હોલ હિન્દુસ્તાનમાં ખોડીની જગ્યા લીલાગર પીપરી જો અમર ન બનાવું ને તો મને પોતડીની દીકરી મને કાંઈ દીકરો બની મારી ખોડીની લીલાગર પીપરીના હિસોલાની મારા દાદા ગુજરાતી નબળો ભાગલો દિલમાવો લાગ્યો મારા બાપ દુધિયાની નબળા પગે રહી હરી પરમાણી ખોટું જગ્યામાં મિત્રો બનાવ માંડ્યું જોધા દાદા પછી ગોપાલ દાદા થયા આપણા ઇતિહાસની અંદર જે વડવા થયા ને એની વાત છે દાદા ગોપાલના બે દીકરા દાદા સાણો અને દાદો માનો ભયુંને એવું થયું હમણાં વીરુગામિયાનું ગામ નાની મોટી ખાસી ખોટી વાત કરવા માંડ્યા ધર્મનું હકું માણાનું હકું પોતાની વસ્તી હોય ને પણ દેવી છે ને નિયાવટી છે નિયા મોટો દેવી નથી મોટી બાપ પોતાની વસ્તી હતી એને ગામ છોડી દેવું પડ્યું અને એ દેવીએ કીધું કે બાપ મારી વસ્તી જયારે તમારા ઉપર સાપો માંગ્યો ત્યારે મેં ગામ છોડાયું તો હવે તમારે મને પૂજવું પડશે અને એ વખતમાં ગોપાલ દાદાના બે દીકરા સાણા દાદા ને માનવ દાદા ઈનો વ્યવહાર અમારા ખબર છે અમારા ભાઈ નાખી આપણા ગોપાલ દાદાની નાક અને મૂર્તિ ખાધી છે ખોડું દાદા સાણા માનવ ભડકવાની જગ્યામાં આવે છે ભડકવાની જગ્યામાં જે છે હાથ પાડ ઉતરેલા આવું ધર્મ લીમડીથી રાવપુર જાતા વચમાં ભગુકપુર કહેવાય છે ત્યાંથી આ બે ભાઈ જુદા પડ્યા દાદા માનવ અને દાદો સાણા દાદા એ મોરવાડ બાજુ ગયા અને માનવ દાદા રાણ પડ્યા માનવ દાદાના ત્રણ દીકરા પસાર દાદા મેપા દાદા અને રૂપા દાદાનું વસ્તી ગયું છે બાપ અને બેનો પરિવાર છે પસાર દાદામાં આપણે આવ્યા અને મેપા દાદામાં હરવાર વાંકડવાની લોકો છે રાવણપુરની જગતની આપણે વાત કરવી જગતમાં મારો દાદો માનો આવ્યા પણ બન્યું એવું દાદા પસારની જે સાહેબી રાણપુર જખલિયા કુલનું ગામ દાદો ગાંગો અને કાનો કહેવાય ને એ દાદા રાણપુરમાં દાદા દાદાની દીકરી માં ઓના કહેવાય છે એ બાબા પસારના ઘરે આવું હકું બતાવું જગતમાંથી રહેવા માંડ્યા આપણે ચકડીના ભાઈ સિવાય આજકાલના નથી મેં ન કીધું ભુવાને કે આપણે 11 દિનનો સંબંધ નથી 11, 12, 13 પેઢીનો સંબંધ છે આજકાલનો નથી ચકડિયા કુળનો મોદડિયા કુળનો
આપતા પાન લાગે ધીરે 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 સમય પાક્યો રાણપુર રાણા હોઠા મુલા દાદા દાદા પાસે એવી માં રણની દેવી કે અત્યારે નદી છે ને બે કાંઠે હલી જતી હોય ને તો રાણા હોઠાને જગ્યાએ પગરખા પહેરી રાણા હોઠાને કાતર કેવા થાય રાણા હોઠાને એવું છું કે જીતવા આના પાસે તો જબરજસ્ત ભૂતકાળનું જ કહેશે અને કદાચ આને મારું રાણાનું રાજ જેવું હોય તો આ વાઘ એટલે વાઘ ન લાગે કહેશે ચેખલિયા કુલના વડવાઈ ડાંગા દાદાને એ રાણા હોઠાએ નગરી દીધા છે દાદા પસાર દાદા નેતા આવતું શરીર ગઈ ગમે એમ તો એમના સમય શરીરનો અપવાદ છે મારી નગરીમાં મૂળિયું રવા દેવું નથી દાદા આવ્યા નહીં દાદા પસાર મને હવે છેલ્લા હાયરા વાળો આવ્યો નહીં મને ભીગો ધરી આવ્યો નહીં બાપ એ વલો પાપ કરે છે તો આમના માથે સાપો માંડ્યો રાણા કોઠારી રાતમાં બોલાવી જાઓ તમે ગમે એમ કરી કેડિયાના કરાળની અંદર ધોળી હોય છે એ જીવતી લાગવી પડે છે અને જીવતી લાવો તો ના રાણપણમાં રહેવાય ને ત્યાંથી તમારે લબાસા બધી દેવો પડશે રાણપુરથી ધારપુરા જાતા વસવાટ કેરિયા ગામ આવે છે અને એ કેરિયાનું કરાળ એટલે જંગલ એમાં ધોળી નહીં વૈશાખના વાયરા બન્યું દેવું રાણા હોઠે જ્યાં વેચ વધાવીને બાપ એ માથે વિપતના વાદળા ઘડાણા રાત થઈ સપનામાં બધી રાત થઈ Da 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 અઘો નિદ્રા આવી મધરી રાતે આજ રે મના પસારી આવી ઉપોતરી બાપ હું તો સબ ભાગે મારી આમાં જગતમાં કોઈ અમારો નથી એક હું પસાણ્યો દાન તું પોતની દેવી દાન દીર મારી મારો દેવ તો રાજા મારો દેવ તો રાજા બની ધાપો લઈ લઈ રવાદે મારી તને ખબર નથી મારો હોશ નો હાયના વાળો હતો મારા દાદા નાના વાળા ખોડાઈ પકડી દીધો અને હવે અમારો વાળો હવે થોડી હોય ને કઈ એની હાઈટી ને કઈ અમને રાણો બધું અહીંથી જીવતા ગાવા દે
રણમાંથી ધોળી હળ ફાંદમાં બધાડું ધોળી હળ ફાંદમાં બધાડું અને હારે ખાડીઓ કાળો મને પહોંચો કરજો મને પહોંચવાની દેવીને અને રાણા હોઠાની વેચ કરી અને મને રાણપણની જગતમાં મને હારું લાગ મારા પસાર્યા जगत मां मन पोतरी जी ले मन फारू